ભાવનગર ઘોઘા પોલીસ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં હતી ત્યારે વાવડી ગામના સ્મશાન પાસે આવતા એક કાર મળી આવતા તેની તપાસ કરતા મસમોટો દારૂનો જથ્થો ઝડપાઈ ગયો હતો। ઘોઘા પોલીસે વાવડી ગામના સ્મશાન પાસે ટાટા હેરિયર કાર શંકાના દાયરામાં હોવાથી તપાસ કરતા યશરાજ મનસુખભાઈ ચૌહાણ 201 દારૂની બોટલ સાથે ઝડપાયો હતો, જેથી પોલીસે કાર, મોબાઈલ, દારૂની બોટલ મળીને કુલ 10,56,250નો મુદ્દામાલ કબજે લીધો હતો। જ્યારે આ ગુનામાં વધુ નીલદીપસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ અને બ્રિજરાજસિંહ સુખદેવસિંહ ગોહિલ સામેલ હોય તેથી ત્રણેય વિરુદ્ધ ગુન્હો નોંધી બેને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા હતા। गाड़ी नंबर बताई दो। ये नीचे जाओ ये कोई है नीचे ले लीजिए, नीचे ले जाओ। जाओ। 3 सेकंड है ना, तो बंद कर दो। रीजनेबल है 5 रुपये। सब